એવી પાણીવાળી જમીન, એ અમદાણાની ધીંગી ધરતી. નામ તો ખૂબ મજા આવે અમદાવાદમાં આમ ક્યારેક આવવાનું થાય, કારણ કે અમે તો ગોહિલવાડમાંથી આવી ભાલી ભાવેણા નગરી ભલી, જ્યાં ભલી ભાદુના ઝાડ, પણ એને તો પેરંગ વાળો પોખતો અમારો ગળવો ગોહિલવાડ. ઈ ધરતીમાંથી આવી છીએ અમે, કે સુપ્રસિદ્ધ સૌરાષ્ટ્રનું, અને હજી અહીંયા ખૂટ્યું નથી ખમીર. ઈ માથા દેવા માહેશ ને ઓલો હાલે ગોહિલ હમીર. ઈ હમીરજી ગોહિલ હોય તો ભલે, અને મોખડાજી ગોહિલ હોય તો ભલે, જેનું માથું પડ્યું ગોગાને પાદરે રેલો, અનધણ ધીંગાણામાં મચાવે ગમસાન રે મરવા, હાલ્યો છે ગોહિલ મોખડો રેલો. અને નામાચરણમાં ભગત બાપુ શું કે, એવી સો નમણું સુરાત ને કાગની રેલો, અને રાજપૂતીના ગોહિલ છે રખવાળ રે મરવા, હાલ્યો છે ગોહિલ મોખડો રે. અને ઘોઘાના પાદરની માલિકોર જદી જહાજોની કતાર લાગી ગઈ ત્યારે ન્યાય એવી વાત કરી મુક્તિદાન કે આજ તો કર બહુ મળશે, કારણ કે જહાજની કતાર આજ ટેક્સ બહુ મળશે, આજની ભાષામાં કહું તો. અને ત્યારે કોઈ આવીને કીધું કે આ વાહનનો કર ન હોય, આ વાહનના ટેક્સ ન હોય, કા કે આ તો દિલ્હીના બાદશાહના વાહન છે, આનો કર ન ઉઘરાવાય. અને તેથી ઘોઘાના પાદરમાં એ ગોહિલે એટલી વાત કરી હતી કે ભલામણો દિલ્હીનો બાદશાહ હોય કે મુલતાનનો બાદશાહ, પણ ભાવેણાની ધરતીમાં મોખણા ગોહિલથી મોટો કોઈ બાદશાહ ન હોય. એટલે ભગત બાપુએ કીધું કે એવી સો નમણું સુરાત ને કાગની રે હોય, એ જ રાજપૂતીના ગોહિલ છે રખવાળ રે મરવા, આયો છે ગોહિલ મોખડો રેલો, પાદરે રેલો, એનું માથું પડ્યું ઘોઘાને પાદરે રેલો, એનું ધડ ધીંગાણે ધીંગાણે ધડ ધીંગાણે મચાવે ઘમસાણ જો, એવે ગઢનો વાલો, એવે ગઢનો વાલો, લડવા હાલ્યા રે ગોહિલ મોખડો જીરે. હેણ ચોળ રે સિંદુરિયા થાપા છાતીએ રેલો, ચોળ રે હા સિંદુરિયા થાપા છાતીએ રેલો, અનમુખમાં મેલ્યા તુલસી કેરા પાન રે મોરવા, હાલ્યો છે ગોહિલ મોખડો રે. હા, ધરા શીશ સૌ ધરે મરે, પણ ખેતન મોકે ભાંગે સૌની લડે, શુદ્ધ પદ કદી ચૂક